ગુજરાતમાં એક સમય એવો હતો જ્યારે મોટા ભાગના ખેડૂતો પારંપરિક ખેતી કરતા હતા, પરંતુ હવે જ્યારે ખેડૂતો જાતે વિચારતા અને સમજતા થયા છે ત્યારે તેઓ કમોસમી ખેતી તરફ વળ્યા છે અને તે લોકો કમોસમી ખેતીથી સારી આવક પણ મેળવી રહ્યા છે. તો વાત કરીએ આણંદ જિલ્લાના નાવલી ગામના પ્રગતિશીલ ખેડૂત પ્રિતેશ પટેલની, જેઓ છેલ્લા ઘણા વર્ષોથી તમાકુની ખેતી છોડીને શાકભાજીના વાવેતર તરફ વળ્યા છે. તે પણ સીઝન પહેલા તેનાથી ડબલ આવક કરતા પણ વધારે મેળવતા થયા છે. સામાન્ય રીતે ખેડૂતો શાકભાજીનું વાવેતર નવેમ્બર મહિનાની શરૂઆતથી કરતા હોય છે, ત્યારે પ્રિતેશભાઈએ જોખમ ખેડીને ચોમાસામાં ફ્લાવર અને કોબીનું વાવેતર કર્યું. તે પાક અત્યારે તૈયાર થઈ જતા બજારમાં 600-700 રૂપિયે 20 કિલો વેચાઈ રહ્યો છે. ફ્લાવર કોવિડ સિઝનમાં 100 રૂપિયે 20 કિલો લેવા પણ કોઈ રાજી નથી થતું, પણ સિઝન કરતા પહેલા માર્કેટમાં માલ આવવાથી સારો એવો ફાયદો પણ મળી રહ્યો છે અને તેઓને પ્રતિસાદ પણ સારો મળી રહ્યો છે. અત્યારે મેં ક સિઝન એટલે ઓફ સિઝનનો ફુલેવાર કર્યો છે. જ્યારે વરસાદ ચાલુ હતો ત્યારે મેં ફુલેવારનું વાવેતર કર્યું હતું. ઘણો વરસાદ પડવા છતાં પણ મેં એવી કાળજી રાખી કે જેથી કરીને દરુમાં ગામા પડે, ગમે તે થાય બેસી જાય તો ચાલુમાં ગામા પુરાવતો હતો, અને ખસલું થાય, નિંદામણ થાય તો એને ચાલુ એને હાથ વડે કબડી માણસો મજૂરો જોડે ખેંચાવતો હતો. આજે ફૂલ વરસાદ હોવા છતાં પણ આજે મારે આ ઉત્પાદન અત્યારે તૈયાર થઈ ગયું છે ફુલેવાર, અને ફુલેવારનો અત્યારે ભાવ મળે 600-800 રૂપિયા જે મળે છે, જે અત્યાર સુધી મેં કોઈ દિવસ કર્યો નથી. અત્યારે મેં 15 વીઘાનું વાવેતર કરેલું છે અને માર્કેટમાં અત્યારે સારો એવો ભાવ મળી રહે છે. અત્યારે આ સિઝન થોડી ઠંડી વહેલી પડી છે, જેનો ફાયદો અમને મળ્યો છે, અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું 2022માં ખેડૂતોની આવક ડબલ કરવાની જે એમનું દિવસ સ્વપ્ન હતું એ અમે 2020થી લાગી પડ્યા છે અને 2021માં તો અમે પૂરું કરી દઈશું. હવે વાત રહી માર્કેટની તો એ ભાવ બરોબર મળી રહ્યા છે, જે એનાથી અમે પ્રસન્ન છીએ અને ખુશી વ્યક્ત કરીએ છીએ.